ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ખીચુની રેસીપી। તો ચોખાના લોટનું ખીચું તો તમે બહુ ગાધું હશે, પણ આજે આપણે ચોખાના લોટનો ઉપયોગ કર્યા વગર એકદમ નવી રીતનું ખીચું બનાવીશું। અને આ ખીચું એકદમ ઝડપથી ફક્ત 5 થી 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને ક્લિક કરજો, એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન્સ તમને ડાયરેક્ટ મળી જશે। તો ચાલો બનાવીએ। તો આજે આપણે ચોખાના લોટનો ઉપયોગ કર્યા વગર જ પૌવામાંથી ખીચું બનાવીને તૈયાર કરીશું। તો તેના માટે મેં અહીંયા 2 કપ જેટલા થોડાક જાડા હોય તેવા પૌવા લઈ લીધા છે। તો જો તમારા ઘરમાં જાડા પૌવા ના હોય તો તમે ઘરમાં રહેલા કોઈ પણ પૌવામાંથી આ ખીચું બનાવીને તૈયાર કરી શકો છો। તો આટલા માપમાંથી તમે નાસ્તા માટે 4 થી 5 લોકોને સર્વ કરી શકો એટલું તમારું ખીચું બનીને તૈયાર થશે। તો હવે આ પૌવાનો આપણે ભૂકો બનાવવાનો છે। તો તેના માટે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને હવે બધા જ પૌવાને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું। તો અહીંયા આપણે પૌવાનો એકદમ ફાઇન પાવડર બિલકુલ પણ નથી કરવાનો, જેવું આપણે રવા કે પછી સોજીના દાણાનું ટેક્સચર હોય એ જ રીતના આપણે પૌવાને પણ પીસવાના છે। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ પૌવાનો આ રીતનો ભૂકો કરીને તૈયાર કરી લીધો છે અને આપણે તેને આ રીતે હાથથી ચેક કરીએ તો આપણે રવો કે સોજીના દાણાનું જે રીતનું ટેક્સચર હોય એ જ રીતનો આપણો પૌવાનો ભૂકો થઈને તૈયાર થયો છે। તમે જોઈ શકો છો બિલકુલ આ જ રીતનો તમારે પૌવાનો ભૂકો કરીને તૈયાર કરવાનો છે। તો 2 કપ પૌવાનો જ્યારે તમે આ રીતે મિક્સર જારમાં પાવડર કરશો ત્યારે તે 1 કે પછી 1.5 કપ જેટલો ભૂકો થઈને તૈયાર થશે। તો હવે આપણે બધા જ ભૂકાને આ રીતે બાઉલમાં નીકાળી લઈશું। તો જ્યારે પણ તમને ખીચું ખાવાનું મન થયું હોય અને ઘરમાં ચોખાનો લોટ ના હોય તો તમે એકદમ ઝડપથી આ રીતે પૌવામાંથી ખીચું બનાવીને તૈયાર કરી શકો છો। એકદમ ઝડપથી બનીને તૈયાર થઈ જશે। તો હવે આપણે ખીચું બનાવીશું। તો તેના માટે મેં અહીંયા ગેસ ઉપર હેવી બોટમવાળી કઢાઈ રાખેલી છે। તો તમારે ખીચું બનાવવા માટે હંમેશા જાડા તળિયાવાળું વાસણ હોય તેવા જ વાસણનો ઉપયોગ કરવાનો, એટલે ખીચું તમારું તળિયે બિલકુલ પણ ચીપકશે નહીં। તો હવે પેનમાં આપણે 2.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું। તો અહીંયા હું ખીચું થોડું કઠણ બનાવી રહી છું, પણ જો તમને ઢીલું ખીચું પસંદ હોય તો તમે 3 કે પછી 3.5 કપ જેટલું પાણી પણ ઉમેરી શકો છો। પૌવાનો પાવડર પાણીને એકદમ ઝડપથી એબ્ઝોર્બ કરી લેશે, તો તમારે પાણી એ રીતે ઉમેરવાનું। તો અહીંયા મેં ટોટલી 2.5 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે। તો હવે ખીચુંને ટેસ્ટી બનાવવા માટે તેમાં મસાલા ઉમેરીશું। તો અડધી ટીસ્પૂન અજમો ઉમેરી દઈશું, અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું। તો અહીંયા જીરાને તમે અધકચરું વાટીને પણ ઉમેરી શકો છો। હવે તેમાં 1 ચપટી જેટલી હિંગ ઉમેરી દઈશું। તો વધારે નહીં, ફક્ત 1 ચપટી જેટલી જ હિંગ ઉમેરીશું। 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરી દઈશું। તો સફેદ તલને બિલકુલ પણ સ્કીપ ના કરતા, ખીચુમાં સફેદ તલનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે। અને હવે તેમાં 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું। તો અહીંયા લીલા મરચાંની પેસ્ટ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો। 1 ચપટી જેટલા સોડા ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા અજમો અને 1 ચપટી જેટલી આપણે હિંગ ઉમેરેલી છે, તેના લીધે આપણું ખીચું પચવામાં એકદમ હલકું રહેશે। અને હવે આ રીતે મસાલાને મિક્સ કરી લીધા પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું। ફક્ત 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને ફરીથી આપણા બધા જ મસાલાને એકદમ સરસ રીતે વેલણથી મિક્સ કરી લઈશું। અને હવે આ પાણીને આપણે એકદમ સરસ રીતે ઉકાળવાનું છે। તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને આપણા બધા જ મસાલાનો ફ્લેવર પાણીમાં એકદમ સરસ રીતે બેસી ના જાય ત્યાં સુધી તેને ઉકાળી લઈશું। તો લગભગ 5 થી 6 મિનિટની અંદર જ આપણું પાણી એકદમ સરસ રીતે ઉકળીને તૈયાર થઈ જશે। તો હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને ક્લિક કરી દેજો, એટલે જ્યારે પણ હું મારી નવી રેસીપી અપલોડ કરીશ તેની નોટિફિકેશન્સ તમને ડાયરેક્ટ મળી જશે અને આ બિલકુલ ફ્રીમાં છે। તો આ રીતે થોડીક જ વારમાં પાણી એકદમ સરસ રીતે ઉકળવા લાગે એટલે વચ્ચે વચ્ચે આપણે તેને વેલણથી આ રીતે એકવાર સારી રીતે મિક્સ કરતા જઈશું અને પાણી આપણું એકદમ સરસ રીતે ઉકળી જાય એટલે હવે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દઈશું। અને હવે આપણે જે પૌવાનો પાવડર બનાવીને તૈયાર કરેલો તે પાવડર આપણે થોડો થોડો કરીને પાણીમાં ઉમેરતા જઈશું અને કન્ટિન્યુઅસલી આ રીતે વેલણથી હલાવતા જઈશું।
તો અહીંયા તમારે એકસાથે બધો જ પાવડર પાણીમાં બિલકુલ પણ નથી ઉમેરવાનો, નહીં તો તમારા ખીચુમાં ગાંઠા થઈ જશે અને તમારો લોટ કોરો રહી જશે. તો બિલકુલ આ જ રીતે થોડો થોડો લોટ ઉમેરતા જઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરતા જઈશું. તો અહીંયા હું થોડુંક કઠણ ખીચું બનાવી રહી છું, પણ જો મેં પહેલાં કીધું એ રીતે જો તમને ઢીલું ખીચું પસંદ હોય તો તમે 3 થી 3.5 કપ જેટલું પાણી પણ લઈ શકો છો. પૌવાનો પાવડર પાણીને એકદમ ઝડપથી એબ્ઝોર્બ કરી લે છે, તો તમારે પાણી એ રીતે ઉમેરવાનું. તો અહીંયા મેં ટોટલી 2 કપ જેટલા પૌવાનો જે પાવડર બનાવીને તૈયાર કરેલો તે બધો જ ઉમેરી દીધો છે. તો ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખીશું અને સ્લો ગેસની ફ્લેમ પર જ એકદમ સારી રીતે પાણીમાં આપણા પાવડરને મિક્સ કરી લઈશું. તો બિલકુલ પણ આપણો લોટ કોરો ના રહી જાય એ રીતે આ રીતે વેલણથી ચલાવતા જઈશું અને મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ પાવડરને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો હવે ફાઇનલી આપણે તેના ઉપર ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરી દઈશું. ફરી પાછા વેલણથી બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ ખીચુને આપણે અલગથી બાફવાની બિલકુલ પણ જરૂર નહીં પડે. આ રીતે આપણે તેને 2 થી 3 મિનિટ માટે હલાવતા જઈશું, એટલે એકદમ સરસ રીતે આપણું ખીચું કૂક થઈ જશે અને બફાઈ જશે. તો અહીંયા મેં બધા ધાણાને ખીચું સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા છે અને તમે જોઈ શકો છો આપણું ખીચું પેનના તળિયે બિલકુલ પણ ચીપક્યું નથી. તો ફક્ત 5 થી 10 જ મિનિટમાં તમારું આ ખીચું બનીને તૈયાર થઈ જશે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગશે. તો લગભગ 4 થી 5 લોકોને તમે સર્વ કરી શકો એટલું ખીચું તમારું આટલા માપમાંથી બનીને તૈયાર થશે. તો અહીંયા મેં ખીચુને સ્લો ગેસની ફ્લેમ પર જ આ રીતે 2 થી 3 મિનિટ માટે ચલાવતા જઈને મિક્સ કરી લીધું છે, એટલે એકદમ સરસ રીતે આપણું ખીચું કૂક થઈ જશે અને બિલકુલ પણ નીચે ચીપક્યું નથી. તો હવે આપણે ગરમા ગરમ ખીચુને આ રીતે સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈશું. અને હવે આપણે ખીચું ઉપર આ રીતે ઉપરથી સિંગ તેલ ઉમેરી દઈશું. તો ખીચુમાં તમારે સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો. સિંગ તેલથી ખીચું ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. અને હવે ફાઇનલી આપણે ખીચુના ઉપર આ રીતે અચાર મસાલો ઉમેરી દઈશું. તો અચાર મસાલા વગર તો ખીચુનો ટેસ્ટ અધૂરો જ લાગે છે. તો આ રીતે આપણે અચાર મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. તો અહીંયા મેં હોમમેડ અચાર મસાલાનો જ ઉપયોગ કરેલો છે. ઘરે બજાર કરતાં સસ્તો અને ચોખ્ખો અચાર મસાલો કેવી રીતે બનાવવો તેનો વિડીયો મેં તમારી સાથે શેર કરેલો. તો અચાર મસાલાના વિડીયોની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, તો ત્યાંથી તમે અચાર મસાલાની રેસીપી જોઈ શકો છો. તો આ ખીચું ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને ક્લિક કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.